Hey, good morning, guys. I hope you all are safe and healthy at your home. So, I am again welcoming you to all in our fifth lecture. So, in this lecture, today we are discussing about properties of hydrogen. સો આપણે આજના લેક્ચરમાં હાઇડ્રોજનની પ્રોપર્ટીઝ વિશે ડિસ્કસ કરશું. આની પહેલાંના લેક્ચર્સમાં આપણે જોયું કે હાઇડ્રોજિનેશનની ડેફિનેશન આપણે જોઈ કે હાઇડ્રોજિનેશન એટલે શું, તો એ આપણે થોડું સ્પીડમાં એકવાર રિપીટ કરી જઈએ કે હાઇડ્રોજિનેશન એટલે કે હાઇડ્રોજનના બે અણુ અથવા તો કોઈ પણ રિએક્શન છે કે જે હાઇડ્રોજનમાં આપણે જ્યાં હાઇડ્રોજનનો ઉમેરો કરીએ છીએ, વન ટાઈપ ઓફ રિડક્શન રિએક્શન, સો તેને હાઇડ્રોજિનેશન કહેવાય. એની પછી આપણે ડિફરન્સ ઓફ મેથડ્સ જોઈ. હાઇડ્રોજનનું પ્રોડક્શન જે છે એને કરવા માટે આપણે ડિફરન્સ મેથડ જોઈ, 8 મેથડો આપણે જોઈ. એમાંની 1 થી 2 મેથડ આપણે ડિટેલ્સમાં પણ જોઈ અને એમાં પ્રોડક્શનની ફ્લોશીટ પણ જોઈ કે નેચરલ ગેસમાંથી આપણે હાઇડ્રોજન કેવી રીતે મેળવી શકીએ છીએ. સો હવે આપણે હાઇડ્રોજનની પ્રોપર્ટી જોવાની છે કે હાઇડ્રોજન જે છે એ કેટલી હદે અને કઈ રીતે તમારે હેન્ડલ કરવો જોઈએ, અથવા તો એનું પ્રોડક્શન જ્યારે કરો છો તો શું શું વસ્તુની કાળજી લેવી જોઈએ. અને હાઇડ્રોજન જે છે એનું બેઝિક ગુણધર્મો, પ્રોપર્ટીઝ મીન્સ ગુણધર્મો, તો બેઝિક્સ બધાને ખબર છે કે હાઇડ્રોજન છે એ હવા કરતાં હલકો વાયુ છે, ફ્લેમેબલ છે. તો એ બધાના આધારે, એ બધાને ધ્યાનમાં રાખીને આપણે ઇન્ડસ્ટ્રીયલ લેવલે હાઇડ્રોજનનું જે છે પ્રોડક્શન, તો ત્યારે કઈ વસ્તુનું ધ્યાન રાખવું, સેફટી શું છે, એની પ્રોપર્ટીઝ ત્યાં કઈ રીતે થાય છે, એ બધી વસ્તુનું આપણે આમાં ડિસ્કશન કરશું. સો લેટ્સ સ્ટાર્ટ. Apart from the more commonly known physical and chemical properties of hydrogen, are a few that are of primary importance in the building and use of hydrogen and hydrogenation equipments. Because it is the lightest gas, it will diffuse or leak where other heavier gas will not, particularly at a high pressure. મીન્સ કે હાઇડ્રોજનની આપણને બેઝિક પ્રોપર્ટીઝ બધાને ખબર છે અને જેના કારણે એ આપણી જે બેઝિક કેમિકલ અને ફિઝિકલ પ્રોપર્ટી જે હાઇડ્રોજનની છે એ હેન્ડલિંગ ટાઈમે ઘણી યુઝફુલ, ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે હાઇડ્રોજન પ્રોડક્શન અને હાઇડ્રોજિનેશન રિએક્શન માટેના જે ઇક્વિપમેન્ટ્સ આવે છે એમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. અને હાઇડ્રોજન જે છે એ હવા કરતાં હલકો એટલે કે લાઇટેસ્ટ ગેસ હોવાના કારણે એ લીક થાય. આપણે હાઇડ્રોજનની જે પાઇપલાઇન્સ હોય અથવા તો લાઇન જે ગોઠવી હોય તો એ લીક થાય, પણ જ્યારે બીજા જે હેવિયર ગેસીસ છે એ લીક થતા નથી હાઈ પ્રેશરે. So it is usually more difficult to have gas tight connection and fittings when working with the hydrogen than with other gas such as air or steam. Particularly attention should be given to all fittings, valves and connections that are to be used on the hydrogen. So એનો મતલબ કે આપણે જ્યારે પ્રોડક્શન કરીએ છીએ તો ગેસ ટાઇટ કનેક્શન મીન્સ કે કોઈ જાતનું એર લીકેજ અથવા તો કોઈ બ્રેકિંગ હોવું ન જોઈએ. આપણે જે કનેક્શન પાઇપલાઇન કનેક્ટિંગ કર્યા હોય તો વાલ્વ્સ જે છે, ફિટિંગ્સ આપણે જ્યાં કર્યું હોય, ઇક્વિપમેન્ટમાં ફિટિંગ કર્યું હોય, તો એ જે બધું ફિટિંગ્સ છે એ બધું લીકેજ ના હોય એનું ખાસ ધ્યાન રાખવું પડે. અને જે ફિટિંગ અને વાલ્વ જે આપણા છે, કનેક્શન જ્યાં આગળ જોઈન્ટ થતા હોય, બે જોઈન્ટ્સ કરતા હોય, તો એ બધી જગ્યા ઉપર વધારે ધ્યાન રાખવું પડે. કેમ કે હાઇડ્રોજન જો લીક થાય તો લીક થાય એનો મતલબ એવું નથી કે હાઇડ્રોજનનો લોસ જાય. હાઇડ્રોજનનો લોસ જ જતો હોય તો હજી તમે હેન્ડલ કરી શકો, પણ જો એ લીક થાય તો એ ખૂબ હેઝાર્ડસ છે, નુકસાનકારક છે. કે હાઇડ્રોજન છે એ હાઈલી ફ્લેમેબલ છે, એટલે જો એ લીક થાય તો એ ડાયરેક્ટ બ્લાસ્ટિંગ સ્ટેજે પહોંચી શકે. તમારો જે પ્લાન્ટ હોય અથવા તો જ્યાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીમાં હાઇડ્રોજન પ્રોડક્શન થતું હોય તો ત્યાં આગળ બ્લાસ્ટિંગની પોસિબિલિટી વધી જાય છે. So a leak not only means a loss of hydrogen, but it is in addition a decided hazardous because of the inflammability and a very wide explosive limits that hydrogen possess. So hydrogen at an elevated temperature and pressure in contact with the ordinary carbon steels in particularly corrosive. The tensile strength of these carbon steels is due to a particular iron structure and their carbon content. મીન્સ કે હાઇડ્રોજન જે છે એ ફિક્સ એક એલિવેટેડ ટેમ્પરેચર જે છે એમાં કાર્બન અને એની સાથે રિએક્શન, સામાન્ય કાર્બન સ્ટીલ જે આપણા છે એની ઉપર જો એ સ્પેસિફિક ટેમ્પરેચર આવે તો એ કોરોઝિવ નેચર ક્રિએટ કરે છે. મીન્સ કે કાર્બન સ્ટીલ આપણું જે છે એને કોરોઝ કરે છે. અને જે કાર્બનની તણાવ, ટેન્સિલ મીન્સ કે તણાવ ક્ષમતા, કાર્બનની જે સ્ટેબિલિટી અથવા તો ડ્યુરેબિલિટી, જે તાકાત જે કહેવાય, એ એના કાર્બન સ્ટીલના લીધે હોય. કે જે એની અંદર કાર્બનની આપણે અમુક સ્ટીલ્સ હોય તો એને આપણે જોઈએ કે એ કેટલું મજબૂત છે. સ્ટીલ્સમાં આપણે જોઈએ કાર્બન સ્ટીલ્સ હોય કે નોર્મલ સ્ટીલ્સ હોય,
તો એનું જે ટેન્શન ક્રિએટ કરે છે, તણાવ છે, એની તાકાત જે છે એ ઘટી જાય હાઇડ્રોજનના મારને કારણે. સો એ એક જાતે વીક ક્રિએટ થઈ જાય. પછી આપણું જે મેટલ હોય કાર્બન સ્ટીલ, તો એ ધીમે ધીમે વીક પડવા માંડે, લાઇક એન કોરોઝન. તમે આગલા સેમેસ્ટરમાં કોરોઝન વિશે ભણી ગયા છો. સો એવી રીતે હાઇડ્રોજનના લીધે આ વસ્તુ ક્રિએટ થઈ શકે છે. સો with iron alone, hydrogen form a hard beetle hybrid, and with the carbon steels in addition to the embrillating action, it causes trouble by attacking and removing carbon, reducing oxide and producing blister, cracks and fissures. With the embrittlement and the removal of carbon, the tensile strength of the steel greatly reduced, so that continued use of weapons may be the dangerous. મીન્સ કે હાઇડ્રોજન જ્યારે માત્ર આયરન સાથે રિએક્શન કરે છે, અથવા તો હાઇડ્રોજન અને આયરન વચ્ચે રિએક્શન થાય, તો એ જે વસ્તુ ક્રિએટ થાય છે એ એક સખત એટલે કે બરડ હાઇડ્રાઇડ બનાવે છે, કે જે ઇઝી તે નુકસાનકારક વધી જાય, કે આપણું જે આયરન છે એની ડ્યુરેબિલિટી ઘટાડી નાખે. એટલે એના કારણે જે કાર્બન સ્ટીલ્સ આપણું છે એની ઉપર અટેક કરાવવો, હાઇડ્રોજનનું ફરીવાર અટેક કરાવવાનું કારણ જે છે, અથવા તો હાઇડ્રોજનનું જે અટેકિંગ થાય છે એ એને નબળું કરવા માટેનું કારણ બને. અને કાર્બન દૂર કરો તો ઓક્સાઇડ જે બને એ ઓક્સાઇડને ઘટાડે છે. અને જે ઓક્સાઇડ ઘટે અંદરનો, આપણે સ્ટીલ્સ હોય કાર્બન સ્ટીલ્સ, કોરોઝનમાં ભણ્યા કે કાર્બન સ્ટીલ્સની અંદર જે ઓક્સાઇડને એ બધા એની જે હવામાનના ભેજ જોડે રિએક્શન થાય તો એનું ક્ષણ એટલે કે કાટ લાગે છે. તો ઓક્સાઇડ્સ ઘટી જાય તો આપણું જે કાર્બન સ્ટીલ છે એની અંદર ક્રેક પડે, તો તિરાડો પડવા માંડે, અને એક ટાઈમ એવો થાય કે જ્યારે એ જ સ્ટીલ છે એ કમ્પ્લીટલી બ્રેકડાઉન થઈ જાય, તૂટી જાય, અથવા તો સ્ટીલ છે એ ફાટી જાય. એટલે કાર્બનને દૂર કરવાથી સ્ટીલ જે છે એની જે સ્ટેબિલિટી, તાણ શક્તિ, જે મજબૂતાઈ છે એ ઘણી ઓછી થઈ જાય. અને એના કારણે જે આપણે જે યુઝ કરીએ છીએ ઇક્વિપમેન્ટ હાઇડ્રોજિનેશન માટેના, એમાં કન્ટિન્યુઅસ હાઇડ્રોજિનેશન સાથે કામ લેવાનું હોવાથી એ બધી વસ્તુનું વારે વારે ધ્યાન રાખવું પડે. અને એના લીધે થઈને એ જે ઇક્વિપમેન્ટ છે એ સતત ઉપયોગમાં કરતા સાથે મેન્ટેનન્સ ન કરીએ એનું, તો એ જોખમી થઈ જાય છે. એટલા માટે જે ખાસ એલોય સ્ટીલ જે હાઇડ્રોજન અટેક એટલે કે હાઇડ્રોજિનેશન રિએક્શનમાં હાઇડ્રોજન અટેક થવાનો જ છે, તો એના માટે ખાસ પ્રકારની એલોય સ્ટીલ આવે કે જે એની સામે સારું એવું પ્રોટેક્શન અથવા તો પ્રતિરોધકતા આપી શકે છે. અને જે સ્ટીલ ઉપર જે હાઇડ્રોજન અને હાઇડ્રોજન સલ્ફાઇડનો જે અટેકિંગ થાય છે એની ઉપર ઘણો ઊંડો અભ્યાસ કરવામાં પણ આવે છે. So special alloy steels are entirely resistant to this hydrogen attack. The attack of hydrogen and hydrogen sulfide on steel has been studied extensively. Apparently, molecular hydrogen plays no part in the attack on steel. The harmful hydrogen is the dissociate hydrogen present on the corroding surface of the steel, originates from the hydrogen ions in the water. After the penetration, the atomic hydrogen converts to molecular hydrogen at internal discontinuous in the steel, accompanied by the great increase in volume and pressure, which rips and tears and steel along the relatively weak junctions on the discontinuous. એટલે કે હાઇડ્રોજન જ્યારે છે એની એ સ્ટીલ પર હમલામાં કોઈ ભાગ નથી ભજવતું, પણ હાનિકારક હાઇડ્રોજન, જે અનરિએક્ટેડ છૂટા હાઇડ્રોજન જે છે એ સ્ટીલ ઉપર જે સપાટી આપણી મેટલ સરફેસ જે હોય એની ઉપર હાજર ડિસોશિએટ થઈને હાઇડ્રોજન જે છે એ પાણીમાંના હાઇડ્રોજન આયનો જે નીકળે છે એના લીધે થઈને આ વસ્તુ થવાની સંભાવના વધી જાય છે. મીન્સ કે હાઇડ્રોજન જે આપણો છે એ એક પ્રકારની ઘૂસપેટ કરે છે આપણી જે મેટલ સરફેસ છે એમાં. તો મેટલ સરફેસમાં ઘૂસપેટ કરે એટલે કે હાઇડ્રોજન સ્ટીલ જે છે એના આંતરિક વિક્ષેપણ જે છે આપણું છૂટું પરમાણુઓ એમાં એને હાઇડ્રોજનમાં ફેરવે છે. સો એના લીધે થાય શું, તો કે વોલ્યુમ અને જે દબાણ છે એમાં ખૂબ વધારો થાય. જે પ્રેશર છે એ પ્રેશર વધારે ક્રિએટ થાય. હાઇડ્રોજનના જે પરમાણુ છે એ હાઇડ્રોજનમાં કન્વર્ટ થાય છે, જે હાઇડ્રોજન ઓક્સાઇડ સ્ટીલ ઘૂસપેટના કારણે. સો એના લીધે પ્રેશર વધે, અને એ જે પ્રેશર વધે તો એના લીધે જે વીક જંક્શન હોય આપણું મેટલની અંદર, વીક જંક્શન જ્યાં હોય ત્યાં આગળ વધારે પ્રેશર ક્રિએટ થવાના કારણે એ જે જંક્શન છે એ જંક્શન ફાટી જાય છે. ઇન ધ સેન્સ, સિમ્પલ લેંગ્વેજમાં કે બે માણસ વચ્ચે ત્રીજાએ ઘૂસપેટ મારી તો વસ્તુ ડિસ્ટ્રોય કરી શકે છે. સો સેમ ઇટ ઇઝ, ઘૂસપેટ કરવાથી પ્રેશર વધ્યું, દબાણ વધ્યું, અને એના લીધે થઈને એ જે સ્ટીલ જંક્શન છે એ ત્યાંથી ફાટી જાય છે. તો આના લીધે થઈને હાઇડ્રોજન છે એને જ્યારે પ્રોડક્શન યુનિટમાં લેવામાં આવે, અથવા તો હાઇડ્રોજન પ્રોડક્શન યુનિટ તમે નાખો છો તો એનું
કમ્પ્લીટલી ધ્યાન રાખવું પડે છે. સો હાઇડ્રોજનની ત્યાં ડિફરન્ટ પોઈન્ટે ડિફરન્ટ પ્રકારને એને હેન્ડલિંગ કરવું પડે છે. સો એની પછી આપણે છે ઓર્થો અને પેરાહાઇડ્રોજન. જે હાઇડ્રોજનના એક પ્રકાર છે કે જે ઓર્થો અને પેરાહાઇડ્રોજન, કે જેમાં હાઇડ્રોજન છે તો એમાં એક પ્રોટોન એક ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ રચના છે એ બધાને આપણે 11 સાયન્સથી જોઈએ છીએ. અને સ્પિન જે છે એ બોથ સાઈડ, બંને દિશામાં સંભવિત સ્પિન છે એના. સો એના કારણે હાઇડ્રોજન બનાવવા માટે જે બે પરમાણુઓ જોડાયેલા હોય ત્યારે એની જે સ્પિન રચના છે એ એન્ટી પેરેલલ હોય અને એ તો જ ભેગા થાય. સ્પિન રચના આપણી જે છે એ એન્ટી પેરેલલ હોય તો બે અણુઓ ભેગા થાય. એટલે જ્યારે પરમાણુ સ્પિન જે છે એ સમાંતર અથવા તો એન્ટી પેરેલલ હોઈ શકે. સો આ બંને સ્વરૂપ છે. પોસિબિલિટી બે છે, એન્ટી પેરેલલ હોય, સમાંતરીય હોય, તો બે પોસિબિલિટી ના લીધે દિશાઓના બંને દિશામાં સ્પિન હોવાના લીધે ઓર્થો અને પેરા તરીકે એને કહેવામાં આવ્યા. So the hydrogen atom consists of one proton and one electron. Both have two possibilities direction of spin. However, since only atoms with the antiparallel electron spins can combine, when two such atoms are joined to make molecular hydrogen, the nuclear spins may be either parallel or antiparallel. These two forms have been designated as ortho and para respectively. At normal condition, a ratio of ortho and para of above 3:1 exists. At low temperature, the equilibrium is on the side of a para-hydrogen. The ortho-para conversion is slow but can be accelerated by the catalyst such as chromium oxide. In certain cases, when prolonged storage of liquid hydrogen is necessary, it becomes desirable to make the conversion of the ortho to para a part of the liquefaction process. So otherwise, the heat of conversion would be give rise to an evaporation loss during storage as the liquid hydrogen approach equilibrium conditions of a high para concentration. મીન્સ કે જ્યારે ઓર્થો અને પેરા નિયુક્ત આપણે કર્યા કે ભાઈ આ કન્ડિશન છે એને ઓર્થો કહીએ અને આ દિશામાં પોઝિશન હોય તો એને પેરા, એવી રીતે કહેવામાં આવ્યા. સો આ જે પરિસ્થિતિમાં જેનો વેલ્યુએશન ગુણોત્તર જે કહેવાય 3:1 હોય. સો લો ટેમ્પરેચર, નીચા તાપમાને પેરાહાઇડ્રોજન જે છે એ સંતુલન આવે. જે લો ટેમ્પરેચરે આપણે હાઇડ્રોજનની બે પોઝિશન છે ઓર્થો એન્ડ પેરા. સો નીચા તાપમાને હાઇડ્રોજન છે એ પેરા સાઈડ ફરેલો હોય અને ઓર્થો પેરા જે કન્વર્ઝેશન છે એ ધીમું છે. પણ જો આપણે એક્સ્ટ્રા અથવા તો બહારથી કેટાલિસ્ટ એડ કરીએ છીએ જ્યારે ક્રોમિયમ ઓક્સાઇડ કે અથવા બીજા કોઈ નિકલ કેટાલિસ્ટ, સો ત્યારે એનું કન્વર્ઝેશન છે એને આપણે થોડી સ્પીડ આપી શકીએ. કેમ કે કેટાલિસ્ટનું કામ તો કે પ્રક્રિયામાં વેગ વધારો. અને અમુક કિસ્સાઓમાં એવું થાય કે જે આપણો લિક્વિડ હાઇડ્રોજન, પ્રવાહી હાઇડ્રોજન જે કહેવાય એ લાંબા સુધી સંગ્રહ કરવો જરૂરી થઈ જાય કે એનું સ્ટોરેજ જે છે આપણે લોંગ ટાઈમ રાખવું છે. તો ઓર્થોનું જે કન્વર્ઝેશન થાય છે એ પ્રવાહી પ્રક્રિયાના ભાગરૂપે વેલ્યુએબલ છે કે ભાઈ ઓર્થોમાં એનું કન્વર્ઝન થાય. બાકી જે કન્વર્ઝેશન છે એ હીટ, ગરમી સ્ટોરેજ જે છે કન્વર્ઝેશન, ત્યારે બાષ્પીભવનના લીધે એને વેગ મળે, હીટ મળે એટલે જે રિએક્શન છે એ સ્પીડઅપ થાય. સો એના લીધે જે લિક્વિડ હાઇડ્રોજન આપણો હતો એ પેરાની જે કોન્સન્ટ્રેશન લેવલ છે એ એની નજીક આવી જાય. આપણે જેનું ઓર્થોમાં સ્ટોરેજ કર્યું છે પણ હીટ મળે તો એના લીધે થઈને બાષ્પીભવનના લીધે જે આપણા ઓર્થોનું જે કન્વર્ઝેશન ડ્યુરિંગ જે એનું કોન્સન્ટ્રેશન લેવલ છે એ આપણો જે પેરાહાઇડ્રોજન છે એની લેવલની નજીક આવી જાય. સો આ ઓર્થો અને પેરાહાઇડ્રોજન જે આપણા કન્વર્ટેશન છે એનું હતું. હવે નેક્સ્ટ જે પોઈન્ટ છે એ છે આપણો હેવી હાઇડ્રોજન, કે જેને આપણે ડ્યુટેરિયમ તરીકે ઓળખીએ છીએ. હાઇડ્રોજનમાં આપણે H2O જે પાણી, એવી રીતે હેવી પાણી અથવા કઠિન પાણી જે આપણે કહીએ છીએ D2O. સો એ છે ડ્યુટેરિયમ. So this is an isotope of hydrogen which is present in normal hydrogen to the extent of about 1 part in 6,000 parts in rainwater and about 1 part in 30,000 parts in electrolytic hydrogen. So deuterium differs from hydrogen in that its nucleus contains a neutrons as well as proton, making the atom heavier. મીન્સ કે હાઇડ્રોજનનો આઇસોટોપ છે ડ્યુટેરિયમ, એ આપણને ખબર છે. સો હાઇડ્રોજનનું જે છે સામાન્ય વરસાદનું જે પાણી હોય એમાં 6,000 ભાગોમાં 1 ભાગ, અને ઇલેક્ટ્રોલાઇટ હાઇડ્રોજન જે છે
એમાં 30,000 ભાગોમાં એક ભાગની હદ હોય છે ત્યાં સુધી એ આઇસોટ્રોપ હાજર હોય. સો ડ્યુટેરિયમ જે છે એ હાઇડ્રોજનથી અલગ છે, કેમ કે એનો જે ન્યુક્લિયસ જે કહેવાય, આપણા અણુરચના જે છે એમાં ન્યુટ્રોન અને પ્રોટોન બંને ભેગા મળીને એક અણુ ભારે બનાવે છે, હેવિયર અણુ બનાવે છે, જેને હેવી હાઇડ્રોજન અથવા આપણે ડ્યુટેરિયમ કહીએ છીએ. સો મેઇનલી ડ્યુટેરિયમ ઓક્સાઇડ જે આપણે ભારે પાણી તરીકે D2O ઓળખીએ છીએ અથવા તો એની રીતે જે જોવા મળે છે એ ઇલેક્ટ્રોલિસિસ આપણે જે ભણીએ છીએ ઇલેક્ટ્રોલિસિસ છે, અથવા તો ફ્રેક્શનલ ડિસોપ્શન એટલે કે અપૂર્ણાંક પ્રસરણ જે અથવા તો નિસ્યંદન આપણે જે ભણી ગયા એ નિસ્યંદનમાં, અથવા એબ્સોર્પ્શન લિક્વિડ તો એબ્સોર્પ્શનમાં પણ એનો, અને હાઇડ્રોજન ગેસ અને ડ્યુટેરિયમ જે છે એ કેટાલિસ્ટ અથવા તો એની જે હાજરીમાં કેટાલિટિક એક્સચેન્જ જે આપણે હોય, કેટાલિટિક એક્સચેન્જ ડ્યુટેરિયમનું જ્યારે કરવામાં આવે તો એમાં આનો ઉપયોગ તમે કરી શકો છો. અલગ અલગ પદ્ધતિઓથી આવને પાણીથી અલગ તમે ડ્યુટેરિયમને કરી શકો છો, કે જે નિસ્યંદન પદ્ધતિ છે, ઇલેક્ટ્રોલિસિસ મેથડ છે, અથવા તો તમે એબ્સોર્પ્શન મેથડ જે છે પણ કેટાલિટિક એક્સચેન્જની મદદથી પણ આને આપણે ડ્યુટેરિયમને હાઇડ્રોજનથી અલગ પાડી શકીએ છીએ. અને બાકીની જે 2 મેથડ છે કે જે વર્લ્ડ વોર જે થયો, યુદ્ધ થયું ત્યારે એને એટોમિક એનર્જી દ્વારા પણ જે વોરમાં યુઝ કરવામાં આવી હતી એ એટોમિક એનર્જી દ્વારા પણ આ વસ્તુ થઈ શકે છે. સો ઇટ ઇઝ ફાઉન્ડ મેઇનલી ઇન ડ્યુટેરિયમ ઓક્સાઇડ વિચ મે બી સેપરેટેડ ફ્રોમ normal water by such methods as electrolysis, fractional absorption from an absorbent such as charcoal, fractional diffusion, fractional distillation, and by the catalytic exchange of deuterium between hydrogen gas and water. The latter two methods were used on a production basis by the atomic energy programming during the war. હવે જે આપણો નેક્સ્ટ પોઈન્ટ છે એ છે એનાલિસિસ ઓફ હાઇડ્રોજન, એટલે કે હાઇડ્રોજનનું એનાલિસિસ કરવું. સો હાઇડ્રોજનનું એનાલિસિસ મીન્સ કે હાઇડ્રોજન આપણો જે છે એ કેટલા પર્સન્ટ અથવા તો જે રિએક્શન કરે છે એ રિએક્શનમાં કઈ રીતે એનું એક્યુરેસી આવે છે, પર્સન્ટેજ વાઇઝ શું એનું વેલ્યુ આવે છે એ બધું. સો હાઇડ્રોજનનું એનાલિસિસ એ રીતે થાય. સો હાઇડ્રોજન જે છે એ ઘણી બધી મેથડ્સ દ્વારા નક્કી કરવામાં આવે. એમાંથી ઓરસાટ જે છે, ઓરસાટ પ્રમાણભૂત ઉપકરણ જે છે, ઓરસાટ ઇક્વિપમેન્ટ, ઓરસાટ એનાલિસિસનું, એના દ્વારા જે કોપર આપણો હોય, કોપર ઓક્સાઇડ, એને ગરમ કોપર ઓક્સાઇડને હાઇડ્રોજન ગેસ પાસ કરવામાં આવે ગરમ કોપર ઓક્સાઇડમાંથી. સો ±0.2% જેટલી એક્યુરેસીથી એમાં આપણે એને નક્કી કરી શકીએ હાઇડ્રોજનને. સો ઇન અ સ્ટાન્ડર્ડ ઓરસાટ apparatus analysis may be made out to within an accuracy of about ±0.2% by passing the hydrogen containing gas over heat copper oxide. સો વધારે એક્યુરેસી આપણે જોતી હોય તો સિલિકા જેલ જે આપણે ભણ્યા આગળ, કે સિલિકા જેલ જે છે એના દ્વારા ઘણા લીટર મેક્સિમમ એટલે કે ક્વોન્ટિટી વધારી અને પ્રવાહી નાઇટ્રોજનના તાપમાને જ્યારે એને ઠંડુ કરીએ તો હાઇડ્રોજનને ત્યાં સેન્ટર આગળ કેન્દ્રિત કરી શકાય. સો ઇફ ગ્રેટર એક્યુરેસી ઇઝ નીડેડ, the hydrogen can be concentrated by the passing several liters of gas through silica gel cooled to the temperature of liquid nitrogen. So at this low temperature, all impurities are absorbed while the major portion of the hydrogen passes through. The impurities may be dissolved by warming. મીન્સ કે જ્યારે આપણે ટેમ્પરેચર એનું ઠંડુ પાડીએ છીએ, સો નીચા તાપમાને મોટાભાગની જે ઇમ્પ્યુરિટીઝ જે આપણી છે એ એબ્સોર્બ શોષાઈ જવાની છે, અને મોટાભાગનો જે હાઇડ્રોજન જે છે એ ક્લિયરલી પાસ આઉટ થઈ જવાનો છે. અને વોર્મિંગ કરીએ તો એ આપણે કૂલ કર્યું ને અશુદ્ધિ શોષાણી, તો એ અશુદ્ધિ દૂર કરવાનું હોય તો એને ગરમ એટલે કે વોર્મ કરીએ તો વોર્મિંગ કરીને એ જે અશુદ્ધિ છે એને આપણે ઉતારીએ એટલે કે કાઢી શકીએ છીએ. સો the impurities may be dissolved by the warming. Analysis also may be made gravimetrically by passing the gas sample through a combustion train and absorbing the product. The mass spectrometer is an excellent method for analyzing of hydrogen either in simple or complex mixture. The majority of instruments used for analyzing of or hydrogen are based on the thermal conductivity of the mixture in which hydrogen is present. Means કે જ્યારે આપણે હાઇડ્રોજન જે છે એનું ગ્રેવિમેટ્રિકલી તમે આપણે જે ભણી ગયા કે કદમાપક પૃથ્થકરણ એવું તમે પ્રેક્ટિકલમાં ભણ્યા તો એના દ્વારા પણ
એના કમ્બશન ગેસ જે છે એનાથી હાઇડ્રોજન એનાલિસિસ તમે કરી શકો છો. સો એના માટે ઇક્વિપમેન્ટ તરીકે માસ સ્પેક્ટ્રોમીટર, જે તમારે આગળ ભણવાનું પણ આવશે, કે માસ સ્પેક્ટ્રોમીટર જે મેથડ છે એ ઘણી સારી એવી છે હાઇડ્રોજનના એનાલિસિસ માટે, કે હાઇડ્રોજનનું જે એનાલિસિસ આપણે કરવું હોય તો એમાં ઘણી સારી રીતે આપણે કરી શકીએ છીએ. અને મેજોરિટી ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે એ હાઇડ્રોજન એનાલિસિસ કરવા માટેના એ મોસ્ટલી થર્મલ કન્ડક્ટિવિટી જે તમે ભણ્યા એની ઉપર બેઝડ હોય છે. સો એના માટે થઈને ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ એવા છે કે જે તમે સારી રીતે જેમાં આપણને હાઇડ્રોજનની એક્યુરસી છે એ ઘણી સારી બતાવી શકે. So the thermal conductivity is determined by the rate which the flowing gas remove heat from an electrical heated wire. Hydrogen also may be determined by measuring the absolute pressure inside a 10 volt palladium or platinum container after evacuation and contact with the test gas. Means કે જ્યારે થર્મલ કન્ડક્ટિવિટી આપણે યુઝ કરીએ છીએ, થર્મલ કન્ડક્ટિવિટી દ્વારા જ્યારે હાઇડ્રોજન નક્કી કરવામાં આવે તો એમાંથી જે ગેસ પાસ થાય ઇલેક્ટ્રિક વાયરમાંથી, અથવા તો ઇલેક્ટ્રિકેડ વાયર, હીટેડ ગરમ વાયર હોય ઇલેક્ટ્રિકલી, એને થ્રુ ગેસ પાસ કરવામાં આવે તો હાઇડ્રોજન જે છે એને બહાર કાઢ્યા પછી, અથવા તો એ જે સંપર્કમાં આવે છે પાતળી થીન પેલેડિયમ જે છે એની એક આખી વોલ ક્રિએટ થઈ જાય. સો પેલેડિયમ અને પ્લેટિનમમાં કન્ટેન્ટના કારણે અંદર કમ્પ્લીટ પ્રેશર આવે. સો પ્રેશરના ડિપેન્ડ્સ આપણો જે ટેસ્ટ ગેસ છે એ પ્રેશર ઉપરથી નક્કી થાય કે કઈ રીતે કેટલો હાઇડ્રોજન અથવા કેટલા % હાઇડ્રોજન જે છે એ આમાંથી નીકળે છે. સો આ બધી પદ્ધતિઓ અન્ય વાયુ માટે અણુઓની તુલના જે કરવામાં આવે મેટલના હાઇડ્રોજનમાં, સો એની કરતાં છિદ્રાળુ મુક્ત કહી શકો તમે. સો ધીસ મેથડ ઇઝ બેઝડ on the porosity of the metals to hydrogen molecules in comparison with the larger molecules of other gases. Another method used for hydrogen analysis is that of beta particle absorptivity. So hydrogen has a higher beta ray absorbing power per unit mass than any other element, and this difference is absorptivity can be used for measuring the ratio of hydrogen of carbon in liquid mixture. This method is possible since the hydrogen molecule or atom is unique, is that the total number of electron equals in atomic weight. Means કે હાઇડ્રોજન જે એનાલિસિસ કરવા માટેની ઘણી બધી બીજી પદ્ધતિ છે, એમાંની એક છે બીટા પાર્ટિકલ, એટલે કે બીટા પાર્ટિકલ આપણો જે છે એની એબ્સોર્પ્સિવિટી. સો હાઇડ્રોજનમાં બીજા તત્વો જે આપણા છે એની કરતાં એનો બીટા રે જે છે એ વધારે છે. સો એના લીધે બીટા રે, આપણું બીટા રેસ જે ભણ્યા એ એની એબ્સોર્પ્શન શક્તિ જે વધારે હોવાના લીધે એમાં તફાવત કરી અને લિક્વિડ મિક્સર જે છે એમાં હાઇડ્રોજન કાર્બનનો જે આપણે ગુણોત્તર કહીએ તો એનાથી પણ આપણને હાઇડ્રોજન જે છે એની એનાલિસિસમાં એની પર્સન્ટેજ વાઇઝ આપણને ખબર પડી શકે. સો આ પદ્ધતિના કારણે હાઇડ્રોજન પરમાણુ અને અણુ જે છે એ વિશિષ્ટ છે, કારણ કે એની ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા તેના અણુની વજનને બરાબર હોય, અને એના લીધે થઈને હાઇડ્રોજન અણુમાં ઘણી બધી પોસિબિલિટીઝ વધે છે. સો આજના લેક્ચરમાં આપણે આટલે સુધી રાખીએ, અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે હવે આની મેકેનિઝમ જોશું, કઈ રીતે હાઇડ્રોજનેશન રિએક્શન થાય છે. સો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. થેન્ક યુ.